કેમ છો દોસ્તો? હવે આપણે લાસ્ટ એપ્લિકેશનમાં જઈએ તો કે યુઝ ડાયમેન્શનલ એનાલિસિસ એઝ અ રિસર્ચ ટૂલ ટુ ડિરાઇવ ધ ન્યૂ રિલેશન. ઓકે, સો નાવ વી કેન યુઝ ધીસ ટૂલ ટુ ડિરાઇવ ધ ન્યૂ રિલેશન. જ્યારે આપણે એક્સપેરિમેન્ટ્સ કરતા હોય તો આપણે કોઈ પણ એક પેરામીટર્સ હોય એ અલગ અલગ ફિઝિકલ પ્રોપર્ટીઝ ઉપર ડિપેન્ડન્ટ હોય. તો કઈ રીતે ડિપેન્ડન્ટ છે આપણે ફાઇન્ડ કરવું હોય તો ફોર ધેટ વી કેન યુઝ ડાયમેન્શનલ એનાલિસિસ. So if one known the dependency of physical quantity on other quantities and if the dependency is of product type, બરાબર, તો એનો મતલબ શું થાય કે સપોઝ x into y into z આને કહેવાય પ્રોડક્ટ ટાઈપ ડિપેન્ડન્સી. ઇટ મીન્સ p is proportional to x y z તો આને કહેવાય પ્રોડક્ટ ટાઈપ. પણ x plus y plus z તો આને કહેવાય એડિશન ટાઈપ. તો આવું ચાલશે નહીં. પણ જ્યારે પ્રોડક્ટ ટાઈપ હોય ત્યારે આપણે આનો યુઝ કરી શકીએ. Then using the method of dimensional analysis, relation between quantities can be derived. આના વચ્ચેનું રિલેશન છે આપણે ડિરાઈવ કરી શકીએ. કઈ રીતે તો એ આપણે હવે શીખીશું. સો ટાઈમ પીરિયડ ઓફ સિમ્પલ પેન્ડ્યુલમ. તો આપણને બધાને ખબર જ છે કે પેન્ડ્યુલમ છે, બરાબર. તો પેન્ડ્યુલમ ભણેલા જ છો. એની મોશન કેવી હોય તો કે ઓસિલેટિંગ મોશન હોય. એનો ટાઈમ પીરિયડ t મેઝર કરવો હોય તો શેના ઉપર ડિપેન્ડ કરે તો કે ટાઈમ પીરિયડ t depends on different parameter. So the time period of the simple pendulum is function of mass of the bob, effective length and acceleration due to gravity. તો આ એનું માસ, આ એની લેન્થ અને ગ્રેવિટેશનલ એસેલરેશન g એ કઈ ડાયરેક્શન લાગશે ડાઉનવર્ડ ડાયરેક્શન. તો આપણને આપી દીધું તો કે t is proportional to m L અને G. પ્રપોઝનલ ટુ શું તો કે m² L² √L શું તો કાંઈ ન એઝ્યુમ તો કાંઈ એઝ્યુમ કરો કે રેસ ટુ x રેસ ટુ y એન્ડ રેસ ટુ z, બરાબર. તો આપણે એઝ્યુમ કરીશું તો કે t ઇઝ પ્રપોઝનલ ટુ m રેસ ટુ a L રેસ ટુ b એન્ડ g રેસ ટુ c, બરાબર. હવે આપણે શું કરવાનું તો કે L A B C ની વેલ્યુ આપણને મળી જાય એટલે ઓટોમેટિક આ રિલેશન આપણને મળી જાય. તો આ પ્રપોઝનાલિટી કોન્સ્ટન્ટ કાઢો, આ કાઢવું હોય તો શું કરવું પડે તો કે એ સાઇન કાઢવી હોય તો એડ કરવું પડે કોન્સ્ટન્ટ. સો t ઇઝ ઇક્વલ ટુ k m રેસ ટુ a L રેસ ટુ b g રેસ ટુ c. હવે આપણે જો a b અને c ની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો શું કરવાનું તો કે આ જે ટાઈમ m L અને g આના બધાના ડાયમેન્શન્સ એડ કરો, બરાબર. તો t શું આવશે તો કે t1. સો k ઇઝ ડાયમેન્શનલ કોન્સ્ટન્ટ. હવે ડાયમેન્શન સબસ્ટિટ્યુટ કરો તો t શું આવશે તો કે t1. k નું તો કે ડાયમેન્શન ના હોય, m નું શું આવે તો કે m અને એને રેસ ટુ a. l તો કે લેન્થ તો કે l રેસ ટુ b અને g મીટર પર સેકન્ડ સ્ક્વેર તો કે l t રેસ ટુ -2 રેસ ટુ c, બરાબર. હવે આપણે ઇક્વેશનમાં જોયું હતું કે બંને સાઈડ ડાયમેન્શન્સ કેવા થવા જોઈએ તો કે સેમ થવા જોઈએ, બરાબર. તો આને સિમ્પ્લિફાઈ કરો. અહીંયા m l t હોય તો આને સિમ્પ્લિફાઈ કરીને શેમાં લાવી દો તો કે m l અને t. તો કે m માટે વિચાર્યું તો અહીંયા m માં કેટલા છે તો કે અહીંયા a ખાલી છે, બીજે ક્યાંય છે નહીં. l માટે તો કે અહીંયા b અને અહીંયા કેટલું આવશે તો કે c. તો બે ને એડ કરી દો b પ્લસ c અને t માટે શું આવશે તો કે -2c. તો કે m રેસ ટુ a L રેસ ટુ b પ્લસ c, બરાબર, અને t રેસ ટુ -2c. આટલું કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. તો હવે બે સાઈડ કમ્પેર કરી દો તો કે અહીંયા કમ્પેર કરીએ તો અહીંયા m રેસ ટુ a છે અને અહીંયા m રેસ ટુ 0 છે. એનો મતલબ શું થવું જોઈએ તો કે a રેસ ટુ 0 હોય તો જ આ ઇક્વેશન બેલેન્સ થાય. તો હવે a શું આવશે તો કે 0 આવશે. તો કે a ઇઝ ઇક્વલ ટુ 0 b પ્લસ c b પ્લસ c તો એ શું આવશે તો કે 0 અને -2c એ શું આવશે તો કે 1. -2c ઇઝ ઇક્વલ ટુ 1, b પ્લસ c ઇઝ ઇક્વલ ટુ 0 અને a ઇઝ ઇક્વલ ટુ 0. તો b પ્લસ c 0 -2c ઇઝ ઇક્વલ ટુ 1. તો a 0 અને આ c શું થશે તો કે -1/2. તો c ઇઝ ઇક્વલ ટુ -1/2. અહીંયા શું થાય b ઇઝ ઇક્વલ ટુ -c થાય. b ઇઝ ઇક્વલ ટુ -c તો b ઇઝ ઇક્વલ ટુ -c તો શું થાય 1/2. તો આપણને a 0 મળી ગયું, b 1/2 મળી ગયું, c -1/2 મળી ગયું. અહીંયા મૂકી દઈએ m 0 L રેસ ટુ 1/2 g રેસ ટુ -1/2. તો -1/2 નીચે જાય તો કેવું થઈ જાય પ્લસ. તો આન્સર શું આવશે k
m તો કે ઉડી ગયા l upon g raised to 1/2 l by g. તો આપણે મળી ગયું તો કે આ શું આવશે તો કે ટાઈમ ઇઝ ડાયરેક્ટલી proportional to root l and inversely proportional to root g. ક્લિયર? હવે આ k ની વેલ્યુ તો કે એક્સપેરિમેન્ટ્સ કન્ડક્ટ કરો અને k ની વેલ્યુ ફાઇન્ડ કરો. તો એક્સપેરિમેન્ટ કન્ડક્ટ કરશું તો k ની વેલ્યુ કેટલી મળશે 2π. તો આન્સર શું આવશે તો કે t is equal to 2π under root l by g. t is equal to 2π under root l by g. તો આ જ રીતે બધા એક્ઝામ્પલ આપણે સોલ્વ કરી શકીશું. બરાબર? તો પહેલું સ્ટેપ શું લેવાનું તો કે જે ઇક્વેશન આપ્યું હોય એમાં એક રેસ ટુ એક્સ, બીજા રેસ ટુ વાય, ત્રીજા રેસ ટુ ઝેડ અથવા એ બી સી મૂકી દેવાના. બરાબર? પછી ડાયમેન્શનલ એડ કરો, કમ્પેર કરો એટલે ઇક્વેશન મળે અને ઇક્વેશનને સોલ્વ કરો એટલે તમને શું મળે ફાઇનલ સોલ્યુશન. અને હંમેશા કોન્સ્ટન્ટ છે એ એક્સપેરિમેન્ટલી મળે એટલે એ આપણે ચિંતા કરવાની જરૂર નથી. ચલો નેક્સ્ટ, સ્ટોક્સ લો. વિસ્કોસિટીમાં તો કે when small sphere moves at low speed through a fluid, viscous force F opposing motion is found experimentally to depends on radius, velocity of the sphere V and viscosity N. It means force or viscous force is function of coefficient of viscosity, radius and velocity. આના પરથી ઇક્વેશન ફાઇન્ડ કરવાનું છે. તો તમારે કઈ રીતે કરવાનું તો તમને હું પહેલું સ્ટેપ્સ ખાલી આપું છું, બાકીના સ્ટેપ્સ તમારે જાતે કરવાના છે. ઓકે, f is proportional to n raised to x, r raised to y અને v raised to z. પછી કોન્સ્ટન્ટ બધા એડ કરો, x અને y z ની વેલ્યુ ફાઇન્ડ કરો. આપણે એક્ઝામ્પલ હોમવર્કમાં સોલ્વ કરીશું. બરાબર? અને આપણે ઘણા બધા એક્ઝામ્પલ અત્યારે સોલ્વ કરવાના છે. The first example, the velocity of light c, gravitational constant g અને Planck constant h. આ પાછું નવું આવ્યું. બરાબર? તો Planck constant છે તો એનો અત્યારે હું તમને યુનિટ આપી દઉં. તો એ શું આવશે તો કે Planck constant જૂલ પર સેકન્ડ. Planck constant શું આવશે જૂલ પર સેકન્ડ. આ તો તમને આવડે જ છે અને વેલોસિટી ઓફ લાઇટ પણ આવડે છે. Are chosen as fundamental unit, then dimensions of mass in new system. બરાબર? અહીંયા આપ્યું છે c, g અને h. તો c શેના માટે છે વેલોસિટી માટે, g ગ્રેવિટેશનલ કોન્સ્ટન્ટ, h પ્લાન્ક કોન્સ્ટન્ટ. આમાં આપણને શું કીધું તો કે પહેલા આપણને કીધું છે કે m mass is proportional to light c raised to x, g raised to y અને h raised to z. બરાબર? હવે પ્રોપોર્શનાલિટી કોન્સ્ટન્ટ એડ કરશું તો m ઇઝ ઇક્વલ ટુ તો કે k c રેઝ ટુ x, g રેઝ ટુ y અને h રેઝ ટુ z. ક્લિયર? અહીંયા સુધી તો સ્ટીરિયોટાઇપ. હવે શું કરવાનું તો કે એડ ડાયમેન્શન કોન્સ્ટન્ટ. તો ડાયમેન્શન કોન્સ્ટન્ટ માસ, તો માસના કેટલા આવશે m1. ઉપર કાંઈ છે નહીં. c એટલે વેલોસિટી, વેલોસિટી એટલે શું આવે તો કે મીટર પર સેકન્ડ. તો રેઝ ટુ શું આવશે x. g આપણે શું હતું તો કે ફોર્સ એટલે ન્યૂટન મીટર સ્ક્વેર અપોન kg સ્ક્વેર. આપણે શું આવતું હતું તો કે m-1 l ક્યુબ t-2 અને રેઝ ટુ y. z માટે હું અહીંયા લખીશ એટલે ઈઝી થશે. જૂલ પર સેકન્ડ, તો જૂલ એટલે શું હતું તો કે m1 l2 t-2 ઉપરથી એક જશે એટલે શું આવશે t-1. જૂલ પર સેકન્ડ. બરાબર? તો t-3 થશે, નોટ -1, t-3. કારણ કે જૂલ એટલે શું આવશે તો કે m1 l2 t-2 અને ઉપર આવશે અહીંયા આવશે t1 તો ઉપર થશે -3. ક્લિયર? હવે નેક્સ્ટ સ્ટેપ તો કે m આ સાઈડ આપણે શું આવશે તો કે m1 l0 t0. અહીંયા શું આવશે તો કે અહીંયા x રેઝ ટુ x, અહીંયા શું છે રેઝ ટુ y. અહીંયા m અહીંયા શું આપ્યું છે -y. બરાબર? તો કે m રેઝ ટુ -y અને અહીંયા આવશે +z. એના પછી આવશે l,
તો L માં શું આવશે તો કે x આવશે, અહીંયા પ્લસ 3y આવશે અને z આવશે તો કે પ્લસ 2z. અને હવે ટાઈમમાં જોઈએ તો ટાઈમમાં આવશે -x 3y, અહીંયા આવશે -2y અને અહીંયા આવશે -3z. આપણને આ રીતે આખું ઇક્વેશન મળી ગયું, બરાબર. તો આ ફર્સ્ટ. હવે શું કરો તો કે બંને સાઈડ m ના કોએફિશિયન્ટ કમ્પેર કરો. તો અહીંયા m1 છે, અહીંયા શું છે -yz, અહીંયા લખી નાખો -y + z = 1. હવે સેકન્ડ તો કે અહીંયા આવશે x + 3y + 2z = 0. અહીંયા આવશે -x -2y -3z = 0. તો આમાં જો આપણે ભૂલ કરશું એ ક્યાં કરશું તો કે પ્લસ માઇનસમાં, બાકી ક્યાંય ભૂલ થવાની નથી, બરાબર. જો હું ભૂલ કરીશ તો આન્સર આવશે નહીં, બરાબર. તો હવે આ 3 ઇક્વેશન અને 3 અનનોન, તો એને સોલ્વ કરવા પડે. તો શું સોલ્વ તો કે અહીંયા -y + z છે, અહીંયા 3 છે, તો 3 માંથી આપણે 2 કરવા હોય તો કે આ 2 ઇક્વેશનને આપણે એડ કરી દઈએ. તો આ x - x 0, 3, તો અહીંયા કેટલું આવશે તો કે +y, અહીંયા શું આવશે તો કે -z = 0 અને આ આવ્યું -y + z = 0. y - z = 0 બે એડ કરીએ તો બધું શું થઈ ગયું 0 0. એનો મતલબ કે આપણે ક્યાંક ભૂલ કરી છે, બરાબર. તો હવે ચેક કરો તો અહીંયા શું હશે તો કે અહીંયા આપ્યું છે 3y, એ બરાબર છે. અહીંયા આવ્યું છે 2z, તો એ બરાબર છે. અહીંયા આપ્યું છે આપણને -x t માં -2y અને અહીંયા આપ્યું છે -3z, બરાબર. તો અહીંયા -3z, અહીંયા +3z એની જગ્યાએ શું છે -3z. અહીંયા -x -2y અને -3z = 0. આમાં કોઈ પણ જગ્યાએ છે તો અહીંયા કંઈક આપણે ભૂલ કરી છે. તો -y + z ઓકે, -y + z અહીંયા શું આપ્યું છે 1. એક તો ત્યાં ભૂલ છે આપણી, બરાબર. અને બાકી ભૂલ છે આપણી અહીંયા યુનિટ છે એ જૂલ ઇન્ટુ સેકન્ડ છે, નોટ જૂલ પર સેકન્ડ. એટલે અહીંયા આવશે -1, અહીંયા ઓટોમેટિક આપણું થઈ જશે -z, અહીંયા આવશે આપણું -z. આ થશે y + z. આ બેને એડ કરો તો આ શું થયું તો કે 2z = 1. તો z = શું મળશે 1/2. તો z = 1/2 અહીંયા મૂકીએ, -y + 1/2 = 1. તો આ શું આવશે તો કે y = -1/2. તો કે y = -1/2, z = 1/2, બરાબર. તો x કેટલું થાય તો કે અહીંયા મૂકી દો, અહીંયા -z, તો -z એટલે -1/2, અહીંયા +1/2 1/2 +1/2. તો x એ આપણને શું મળશે તો કે અહીંયા આ સપોઝ આપણે અહીંયા મૂકી દઈએ -z, તો કે -x -2 ઇન્ટુ y કેવું છે -1/2 અને z એ શું છે -1/2 = 0. તો આપણું શું થશે માઇનસ માઇનસ પ્લસ, તો 2 2 ગયા તો +1 -1/2, બરાબર. તો શું થશે +1/2 આમ જશે એટલે અહીંયા તમે સપોઝ -x = +1/2, આ બાજુ એટલે માઇનસ એટલે આવશે આન્સર +1/2. તો x 1/2, y -1/2, z 1/2, બરાબર. તો હું થોડું ભૂસી નાખીશ. બરાબર. તો આપણો આન્સર શું આવ્યો છે તો કે હવે આપણે આ ઇક્વેશન લખી દઉં કે m = k c x કેટલું છે 1/2, પછી g y -1/2 અને h z કેટલું છે 1/2. તો આન્સર જો
C1/2 -1/2 H1/2 C1/2 આનો હોઈ શકે, આના હોઈ શકે, આના હોઈ શકે. આન્સર ઇઝ C. X, Y અને Z. તો આન્સર ઇઝ C. તો ક્લિયર. તો પહેલું સ્ટેપ ઇક્વેશન લખવાનું, સેકન્ડ એક્સ વાય ઝેડ કોન્સ્ટન્ટ એડ કરો, ડાયમેન્શનલ ફોર્મ્યુલા મૂકો, કમ્પેર કરો. જે ભૂલ થશે એ ક્યાં થશે? કમ્પેરિઝનમાં ભૂલ થશે. જેમ મેં ભૂલ કરી એમ તમે ભૂલ કરશો. ક્લિયર. અને પછી તમને શું મળી જશે? એક્સ, વાય અને ઝેડ. ચલો નેક્સ્ટ. ઇફ the time period t of vibration of liquid drop depends on surface tension S, radius r and density rho of the liquid, then expression for t. આપણે ઇનડાયરેક્ટલી શું કહી દીધું? તો કે ટાઈમ પીરિયડ t is proportional to શેના શેના ઉપર ડિપેન્ડ કરે છે? તો કે સરફેસ ટેન્શન, રેડિયસ અને ડેન્સિટી. તો t is equal to, તો અહીંયા આપણે એડ કરશું k s raised to x r raised to y અને z raised to rho raised to z. હવે આપણે ફોર્મ્યુલા જો લાંબી લખી હોય તો આપણે અહીંથી સ્ટાર્ટ કરીશું. બરાબર. તો ટાઈમ પીરિયડ t, તો ટાઈમ પીરિયડ t એટલે t1. બરાબર. k ની કઈ જરૂર નથી. સરફેસ ટેન્શન, સરફેસ ટેન્શન શું હતું? ફોર્સ પર યુનિટ લેન્થ. તો પર યુનિટ લેન્થ એટલે નીકળી જશે તો ફોર્સ એટલે ન્યૂટન m1 t -2 રેઝ ટુ શું આવશે? x. સેકન્ડ રેડિયસ, રેડિયસ એટલે શું આવે? તો કે l, તો કે l રેઝ ટુ y. અને ડેન્સિટી, ડેન્સિટી એટલે kg પર મીટર ક્યુબ. તો કે l -3 અને રેઝ ટુ શું આવશે? z. બરાબર. હવે આપણે અહીંયા ઇઝીલી લખી શકીશું અને સરસ રીતે લખીશું. તો અહીંયા m રેઝ ટુ શું આવશે? તો કે અહીંથી x આવશે, અહીંથી શું આવશે? z આવશે. તો કે x પ્લસ z. l માટે અહીંયા કઈ નહીં આવે, અહીંયા આવશે y, અહીંયા આવશે -3z. તો અહીંયા ભૂલ થવી જોઈએ નહીં. અહીંયા t આવશે -2x, અહીંયા t આવશે કઈ છે નહીં, તો t આવશે -2x. અને અહીંયા શું આવશે? તો કે m0 l0 t1, કારણ કે ટાઈમ પીરિયડ. આપણને જે ઇક્વેશન મળ્યા એ શું મળ્યા? તો કે ફર્સ્ટ ઇક્વેશન મળ્યું આપણને x પ્લસ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 0. સેકન્ડ ઇક્વેશન મળ્યું y -3z ઇઝ ઇક્વલ ટુ 0. અને થર્ડ ઇક્વેશન મળ્યું -2x ઇઝ ઇક્વલ ટુ 1. તો જો કન્ક્લુઝન કરીએ તો આપણને ઇક્વેશન મળી ગયું. તો શું મળ્યું? તો કે x ઇઝ ઇક્વલ ટુ -1/2. x is equal to -1/2. તો અહીંયા મૂકીએ x is equal to -1, તો z is equal to શું થાય? -x. z is equal to -x. તો z is equal to શું થાય? તો 2/2. z is equal to શું થશે? આ પેનને શું થઈ ગયું? z is equal to શું થશે? તો કે 1/2. કંઈક પ્રોબ્લેમ્સ આવી ગયો પેનમાં. z is equal to ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું. પૂછવાનું નહોતું હો. આવું છે ઇલેક્ટ્રોનિક્સ ગેજેટનું. બરાબર ને? તો ત્યારે જ્યારે જઈએ ત્યારે હંમેશા સંભાળીને ચાલવાનું. ક્યારે બંધ થઈ જાય નક્કી હોય નહીં. સો x is equal to -1/2, z is equal to 1/2 અને z is equal to 1/2 મૂકશું. x મળી ગયું, z મળી ગયું. તો z is equal to 1/2. અહીંયા z is equal to 1/2 મૂકીએ તો કે y -3/2 is equal to 0. તો y is equal to શું મળ્યું? 3/2. બરાબર. આપણે ઇક્વેશન શું આવ્યું? તો કે t is equal to k s raised to, તો કે 1/2 y,
તો કે -3/2 ઓલરેડી 3/2 બરાબર અને z રેઝ ટુ -1/2 તો બધામાં 1/2 છે એનો મતલબ શું થાય તો કે રૂટમાં તો ઇક્વેશન આવશે જ બરાબર તો અહીંયા ક્યુબ રૂટ છે અહીંયા સિંગલ છે અહીંયા કેવું છે 1 તો ઇક્વેશન કેવું બનશે તો કે t આપણે જો ઇક્વેશન લખીએ તો શું બનશે તો કે t ઇઝ ઇક્વલ ટુ k અને રૂટમાં આવે તો કે અહીંયા s અહીંયા r 3/2 છે તો ખાલી શું આવશે તો કે r ક્યુબ અને આમાં માઇનસ છે એટલે ક્યાં જશે નીચે તો એ શું આવશે r ક્યુબ બાય રો તો s r ક્યુબ બાય રો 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 તો આન્સર ઇઝ એ ડન કોઈ પણ એક્ઝામ્પલ હવે આવડશે બરાબર તો પહેલું સ્ટેપ ઇક્વેશન મૂકો પછી ડાયમેન્શનલ એડ કરો ઇક્વેશન કમ્પેર કરો અને સોલ્વ કરો ઇક્વેશન કમ્પેરેટિવ કેવા છે તો કે લેન્ધી એક્ઝામ્પલ છે પણ મજા આવે એવા તો છે જ આવડે એવા તો છે જ ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ પાછું કંઈક થઈ ગયું નેક્સ્ટ એક્ઝામ્પલ હવે લેશું આપણે if p represents radiation pressure c represents speed of light and q represents radiation energy striking per unit area per second તો q ને આપણે energy per unit area per second લેવાનું then non-zero integers x y and z such that p raised to x q raised to y c raised to z in dimensionless are તો આ શું બતાવે છે તો કે p represents radiation pressure, C represents speed of light and Q represents energy per unit area per second. આમાં જે XYZ છે is dimensionless R. તો આ કેવા થઈ જવા જોઈએ dimensionless. તો dimensionless નો મતલબ એ શું કહેવા માંગે છે તો કે ઈ કહેવા માંગે છે કે P raised to આપણે X લઈએ શું થઈ ગયું આને અને આજે ભણવું નથી લાગતું આ ભણાવવા જેવું નથી લાગતું હા એક છે 2 જ મિનિટ હો અહીંયા શું લેવાનું તો કે આપણને કેવું આપ્યું છે તો કે આપણને એવું કીધું છે કે p raised to x q raised to y અને c raised to z એ કેવું છે ડાયમેન્શનલેસ ડાયમેન્શનલેસ નો મતલબ શું થવું જોઈએ અહીંયા m0 l0 અને t0 આના ડાયમેન્શન્સ કેવા હશે ડાયમેન્શનલેસ એટલે કાંઈ પણ હશે કેવું હશે કોન્સ્ટન્ટ પણ કેવું હશે ડાયમેન્શનલેસ અહીંયા આપણને જે mlt ફોર્મમાં મળે કેવું છે mlt0 ના ફોર્મમાં મળ્યું છે આપણે શું કરીએ તો કે પેલા p ના ડાયમેન્શન q ના અને c ના એડ કરો અને mlt સાથે કમ્પેર કરો તો ફર્સ્ટ p શું છે તો કે રેડિયેશન પ્રેશર પ્રેશર એટલે શું આવે તો કે ન્યૂટન પર મીટર સ્ક્વેર તો ન્યૂટન પર મીટર સ્ક્વેર શું થશે m1 l-1 t-2 બરાબર અને રેસ્ટ ટુ શું લેવું પડશે તો કે x લેવું પડશે બરાબર નેક્સ્ટ છે q શું છે તો કે રેડિયેશન એનર્જી સ્ટ્રાઇકિંગ પર યુનિટ એરિયા પર સેકન્ડ તો કે જૂલ પર મીટર સ્ક્વેર અને પર સેકન્ડ આ શું થશે તો કે m1 l તો કે 0 થઈ જશે કારણ કે મીટર સ્ક્વેર ઉડી જશે અને t થશે -3 રેસ્ટ ટુ શું મૂકવું પડશે y બરાબર અને z તો z શું છે તો કે pq અને c શું છે સ્પીડ ઓફ લાઇટ તો સ્પીડ ઓફ લાઇટ તો શું આવશે l1 t -1 રેસ્ટ ટુ z અને આ શું થવું જોઈએ તો કે m0 l0 t0
અહીંયા આપણે ઇક્વેશન બનાવશું તો અહીંયા શું આવશે તો કે m, અહીંયા આવશે 1, અહીંયા 1 આવશે x પ્લસ y અને l અહીંયા લઈએ તો આવશે અહીંયા માઇનસ x, અહીંયા આવશે નહીં અને અહીંયા આવશે l પ્લસ z અને t માટે લઈએ તો અહીંયા આવશે માઇનસ 2x, અહીંયા આવશે માઇનસ 3y, અહીંયા આવશે માઇનસ z ઇઝ ઇક્વલ ટુ m0 l0 t0. બરાબર, આપણને ઇક્વેશન મળી ગયા, ત્રણ ઇક્વેશન, x પ્લસ y ઇઝ ઇક્વલ ટુ 0, માઇનસ x પ્લસ z ઇઝ ઇક્વલ ટુ 0 અને માઇનસ 2x માઇનસ 3y માઇનસ z ઇઝ ઇક્વલ ટુ 0. જો આપણે આના બધી કન્ક્લુઝન કાઢીએ તો આ શું થાય તો કે x ઇઝ ઇક્વલ ટુ માઇનસ y અને અહીંયા શું થાય તો કે x ઇઝ ઇક્વલ ટુ માઇનસ z, x ઇઝ ઇક્વલ ટુ માઇનસ z. અહીંયા x ઇઝ ઇક્વલ ટુ માઇનસ y, x ઇઝ ઇક્વલ ટુ માઇનસ z, એનો મતલબ x ઇઝ ઇક્વલ ટુ માઇનસ y ઇઝ ઇક્વલ ટુ માઇનસ z. આપણે ઇનડાયરેક્ટલી ત્રણેય વચ્ચે રિલેશન મળી ગયું. હવે આપણા જે શોર્ટકટમાં આન્સર જોતો હોય તો શું આવે તો કે અહીંયા x ઇઝ ઇક્વલ ટુ 1 તો y માઇનસ 1, x ઇઝ ઇક્વલ ટુ 1 y માઇનસ 1 અને z એ માઇનસ 1 હોય. બરાબર, તો એવો કયો આન્સર છે તો કે x ઇઝ ઇક્વલ ટુ 1, y ઇઝ ઇક્વલ ટુ અથવા તમે x ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1 લો, એ રીતે લઈ શકાય ને, તો કે આને માઇનસ આપી દો તો આ બે કેવા થઈ જવા જોઈએ પ્લસ. બરાબર, તો આ આપણે યુઝ કરી શકીએ. આજે બધા પ્રોબ્લેમ્સ જાજા છે. બરાબર, આપણે એક્ઝામ્પલ પૂરો કરી દઈએ. બરાબર, પછી આપણે એને કાઢશું. તો કે માઇનસ એક્સ પ્લસ પ્લસ તો માઇનસ 1 y ઇઝ ઇક્વલ ટુ 1 z ઇઝ ઇક્વલ ટુ 1, તો આન્સર આપણે શું આપી શકીએ તો કે c શુડ બી ધ આન્સર. આ બે કેવા આવવું જોઈએ પ્લસ અને આ કેવું હોવું જોઈએ માઇનસ. બરાબર, તો ધેટ ઇઝ આન્સર. ડન. ચલો આપણે નેક્સ્ટ લેશું. નેક્સ્ટ એક્ઝામ્પલ. એક્ઝામ્પલ છે એક સરખા જેવા પણ દરેકમાં કંઈક ને કંઈક વેરિએશન હશે. અહીંયા શું છે the volume v of the water passing through a point of uniform tube during t second is related to cross sectional area a of the tube, velocity u of the water by the relation v is proportional to a raised to alpha, u raised to beta and t raised to gamma. So which one of the following will be true? અહીંયા આપણને ઇનડાયરેક્ટલી એને કહી દીધું. આપણે પેલું સ્ટેપ મૂકવાનું હતું એ મૂકવાની જરૂર નથી. ડાયરેક્ટલી આપણે કહી દીધું a રેસ ટુ આલ્ફા, u રેસ ટુ બીટા, t રેસ ટુ આલ્ફા, બીટા અને ગામા વચ્ચેનું રિલેશન શું હોઈ શકે. તો કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં આ પ્રકારના ક્વેશ્ચન્સ હોય. અહીંયા આપણને સિમ્પલ આપણા અડધા સ્ટેપ તો થઈ ગયા છે, તો સીધો આન્સર મૂકવા માંડો. તો કે v શું છે તો આપણને આપ્યું જ છે. v શું છે તો કે વોલ્યુમ પાસિંગ થ્રુ અ પોઈન્ટ ઓફ યુનિફોર્મ ટ્યુબ ડ્યુરિંગ t સેકન્ડ. તો v એટલે વોલ્યુમ, વોલ્યુમ એટલે શું આવે તો કે l ક્યુબ. તો m અને t શું થઈ જશે 0. બરાબર, a ક્રોસ સેક્શનલ એરિયા તો કે l2 રેસ ટુ શું આવશે આલ્ફા. u એટલે વેલોસિટી તો કે મીટર પર સેકન્ડ રેસ ટુ શું આવશે તો કે બીટા અને થર્ડ આવશે t એટલે ટાઈમ રેસ ટુ 1 એના રેસ ટુ આવશે ગામા. આપણને ઇક્વેશન મળી ગયું. તો કે m ક્યાં આવ્યું મીટર સ્ક્વેર. બરાબર, તો કે m રેસ ટુ શું આવ્યું તો કે 0, l તો કે 0, l ક્યુબ અને t 0. આ સાઈડે m કેવું છે તો કે 0, l કેટલું આવશે તો કે પ્લસ 2 આલ્ફા પ્લસ બીટા અને t કેટલું આવશે તો કે માઇનસ બીટા પ્લસ ગામા. હવે કમ્પેર કરીએ તો અહીંયા હું લખું છું તો કે એમ તો કઈ ચિંતા જ નથી. અહીંયા થશે 2 આલ્ફા પ્લસ બીટા ઇઝ ઇક્વલ ટુ 3 અને અહીંયા શું આવ્યું તો કે માઇનસ બીટા પ્લસ ગામા ઇઝ ઇક્વલ ટુ 0. આનો મતલબ શું થાય ગામા ઇઝ ઇક્વલ ટુ બીટા. આ એક આન્સર આવી ગયો. તો ગામા ઇઝ ઇક્વલ ટુ બીટા તો એવું કહે છે તો કે ગામા ઇઝ ઇક્વલ ટુ
બીટા. So beta is equal to gamma. Yes, correct answer. But cannot be equal to alpha. તો અહીંયા બીટા આવ્યું તો એના equal to alpha થશે નહીં. અહીંયા ક્યાંય બીજો એવો ઓપ્શન છે. આ બીટા is equal to gamma છે પણ is equal to alpha તો કે પોસિબલ નથી, તો cannot be equal to alpha. તો બોર્ડમાં ક્વેશ્ચન હોય તો કેવો હશે તો કે આલ્ફા બીટા ફાઇન્ડ કરવાનો હોય, જ્યારે જેડબલઈ નીટમાં હોય તો કેવું હોય તો કે આ રીતે રિલેશન ફાઇન્ડ, કારણ કે આ શોર્ટ થઈ ગયું, તમારું ચેક થઈ ગયું અને નોલેજ ચેક થઈ ગયું. ઓકે, હવે નેક્સ્ટ એક્ઝામ્પલ. Velocity v, force f and energy E are taken as fundamental unit. તો આપણા fundamental unit છે. Then dimensional formula for mass. તો mass ની dimensional formula શું થાય? બરાબર, આપણા સ્ટેપ્સ જે આપણે લખીએ એ પ્રમાણે ઓકે, m is proportional to v raised to x, f raised to y અને e raised to z. બરાબર, આને સોલ્વ કરશો એટલે ઓટોમેટિક તમને આન્સર મળી જશે. આટલું તમે સોલ્વ જાતે કરી જ શકશો. બરાબર, આને આપણે આગળ જવા દેશું. ને આપણો લાસ્ટ એક્ઝામ્પલ. બરાબર, આ બરાબર આપણે જોવાનું છે. સો given that the amplitude a of scattered light so directly proportional to amplitude a0, directly proportional to volume v and inversely proportional to distance r of the scattered light. તો આપણે ડાયરેક્ટલી કહી દીધું એટલે માથાકૂટ વગરનું થઈ ગયું. Depend upon wavelength lambda of scattered light. તો આ આપણને કીધું નથી કે લેમ્બડા રેસ ટુ શું આવશે 1 2 3, તો એ આપણે ફાઇન્ડ કરવાનું છે. આપણું ઇક્વેશન કઈ રીતે બનશે તો આપણે કીધું છે કે a is proportional to, ઓકે, a0 સીધું આપી દીધું, ડાયરેક્ટલી proportional to વોલ્યુમ આપી દીધું અને ઇન્વર્સલી proportional to r આપી દીધું. ખાલી શું ડિપેન્ડ અપોન ધ વેવલેન્થ લેમ્બડા, તો લેમ્બડા રેસ ટુ શું હોઈ શકે તો કે x હોઈ શકે. બરાબર, તો આમાં આપણે શું કરવું તો કે ડાયમેન્શન્સ એડ કરો અને છેલ્લે તમને શું મળી જશે આને. તો એમ્પ્લિટ્યુડ, એમ્પ્લિટ્યુડ એટલે શું આવે તો કે એમ્પ્લિટ્યુડ એટલે મીટર, તો શું આવશે L1. બરાબર, અહીં શું આવશે તો કે એમ્પ્લિટ્યુડ એટલે તો L. પછી સેકન્ડ શું છે તો કે વોલ્યુમ, ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વોલ્યુમ ઓફ સ્કેટર્ડ પાર્ટિકલ, તો શું આવે LQ. બરાબર, અહીંયા મીટર, મીટર એટલે શું આવશે તો કે L. અને લેમ્બડા, તો કે લેમ્બડા રેસ ટુ, અત્યારે આપણે શું રાખીએ તો કે x. તો કે લેમ્બડા એટલે શું આવે તો કે વેવલેન્થ, વેવલેન્થ થઈ શેમાં આવશે તો કે મીટરમાં, તો આપણે ન્યાય મૂકી દઈએ મીટરમાં. અહીંયા આપણું આ L કેન્સલ. બરાબર, તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા આવશે L રેસ ટુ 1, અહીંયા શું થશે તો કે L રેસ ટુ 3 પ્લસ x, આવું થાય L રેસ ટુ 3 અને L રેસ ટુ x, તો 3 પ્લસ x, આનો મતલબ શું થાય 3 પ્લસ x ઇઝ ઇક્વલ ટુ 1. આનો મતલબ શું થાય તો કે x ઇઝ ઇક્વલ ટુ -2. તો x ઇઝ ઇક્વલ ટુ -2 તો ક્યાં આવી જશે નીચે. તો a ઇઝ proportional to inversely proportional to lambda square. તો આપણો શું છે કરેક્ટ આન્સર. બરાબર, તો અહીંયા આપણું ડાયમેન્શનલ એનાલિસિસ આપણે પૂરું કરીએ છીએ. તો નેક્સ્ટ લેક્ચરથી આપણે ચાલુ કરીશું એરર એનાલિસિસ. ક્લિયર? આવતા વીકમાં. તો આ વખતની જે એક્ઝામ હશે એમાં બધા જ એક્ઝામ્પલ્સ એના હશે તો કે ડાયમેન્શનલ એનાલિસિસ. ઓકે, સો થેન્ક યુ વેરી મચ.